Hello student, today we start next lecture of sphere, starting with the example. Find the equation of the two tangent plane to the sphere x square plus y square plus z square is equal to 9, which passes through the line x plus y is equal to 6 and x minus 2z is equal to 3. Means કે તમને શું find કરવાનું છે? two tangent plane means કે tangent plane ના બે તમારે ટેન્જન્ટ પ્લેન ફાઇન્ડ કરવાના છે. જે આ એક સ્ફિયર આપ્યું છે અને જે ટેન્જન્ટ પ્લેન છે જે એ ટેન્જન્ટ પ્લેન આ બે લાઇનની અંદરથી પસાર થાય છે. રેડી, પાસીસ થ્રુ ધ લાઇન. આ લાઇનની અંદરથી પસાર થતા એવા બે ટેન્જન્ટ પ્લેનના ઇક્વેશન તમારે ફાઇન્ડ કરવાના છે. રેડી, અને આ તમને સ્ફિયર આપ્યું મીન્સ કે સ્ફિયરના કોઈ એક પોઈન્ટમાં આ બે ટેન્જન્ટ પ્લેન શું થતું હોય છે તો કે ઇન્ટરસેક્ટ થતા હશે. જોઈએ એનું સોલ્યુશન. Okay, the equation of plane passes through the line x plus y minus 6 is equal to 0, x minus 2z minus 3 is equal to 0 will be. હવે આપણે જો કે કોઈ એક સ્ફિયર અને પ્લેનનું ઇક્વેશન આપ્યું હોય રેડી, એની મદદથી આપણે મીન્સ કે આપણે સર્કલ કહીએ રેડી. હવે એને તો કે આપણે એની મદદથી આપણે નવું સ્ફિયરનું ઇક્વેશન લઉં કેવું કરું, s પ્લસ લેમ્બડા u ઇઝ ઇક્વલ ટુ 0 કરો મીન્સ કે તમને એક નવું ઇક્વેશન ઓફ સ્ફિયર મળે. અહીંયા તમને શું કહે કે બે ટેન્જન્ટ પ્લેન ફાઇન્ડ કરવાના કે જે આ લાઇનની અંદરથી બે લાઇનની અંદર પસાર થતા હોય. તો the equation of plane passes through these two line will be કેવું છે ઇક્વેશન તો કે જે ફર્સ્ટ લાઈન આપી લખો x plus y minus 6 plus લેમ્બડા ઇન્ટુ સેકન્ડ લાઈન જે આપી x minus 2z minus 3 is equal to મીન્સ કે આ બંનેને આવી રીતે તમે લખશો મીન્સ કે તમને શું મળશે ઇક્વેશન ઓફ પ્લેન. રેડી, જોઈએ તો કે આનું સાદુરૂપ આપો તો કે આપણે જે ફોર્મ છે પ્લેનનું lx plus my plus nz is equal to p એના ફોર્મની અંદર આપણે લખીએ તો શું આવશે અહીંયા x વાળા ભેગા કરો, y વાળા ભેગા કરો, z વાળા ભેગા કરો, કોન્સ્ટન્ટ ટર્મ ભેગી કરો તો શું આવશે અહીંયા x અહીંયા લેમ્બડા x મીન્સ કે x કોમન કરે શું આવે 1 પ્લસ લેમ્બડા ઇન્ટુ x. અહીંયા y છે પણ અહીંયા y વાળું નથી મીન્સ કે ઓનલી શું આવશે પ્લસ y. અહીંયા તો કે તમે z વાળું નથી મીન્સ કે શું આવશે માઇનસ 2 લેમ્બડા z. કોન્સ્ટન્ટ ટર્મ શું એમ અહીંયા પ્લસ કરીને કાઉન્સમાં બે લખ નાખી માઇનસ 6 અને માઇનસ 3 લેમ્બડા ઇઝ ઇક્વલ 0. ઇક્વેશન નંબર 1 થઈ ગયું. આ શું થઈ ગયું આપણું ટેન્જન્ટ પ્લેનનું ઇક્વેશન થઈ ગયું. હવે આપણે કેવા ફાઇન્ડ કરવાનું, ટુ ટેન્જન્ટ પ્લેન ફાઇન્ડ કરવાનું મીન્સ કે કંઈક લેમ્બડાની વેલ્યુ ફાઇન્ડ કરો એના ઉપરથી તમને બે પ્લેનના ઇક્વેશન મળતા હોય છે. રેડી, આ ઇક્વેશન ઓફ પ્લેન જોયું કેમાંથી તો કે આ બે લાઇનની અંદરથી પસાર થતું હશે અને આ સ્ફિયરને ટચ કરતું હશે. જોઈએ તો કે નાઉ ધ સેન્ટર એન્ડ રેડિયસ ઓફ ધ સ્ફિયર. સ્ફિયરનું ઇક્વેશન શું આપ્યું હોય x સ્ક્વેર પ્લસ y સ્ક્વેર પ્લસ z સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 9. તો એનું સેન્ટર શું થશે 0 0 0 કેમ કે જુઓ અહીં બીજું કે 2ux 2y 2wz કંઈ છે જ નહીં મીન્સ કે સેન્ટર શું હોય છે 0. રેડિયસ શું હોય છે તો કે ઇઝ ઇક્વલ ટુ આપ્યું મીન્સ કે રેડિયસ ઇઝ ઇક્વલ ટુ 3. રેડી, અહીંયા તમને આપણને ખબર જ છે આવું ફોર્મનું હોય તો આમાં સ્ફિયરનું સેન્ટર શું થાય ને રેડિયસ શું થાય. રેડી, મીન્સ કે રેડિયસ શું થશે 3. હવે આપણને ખબર છે કે ટેન્જન્ટ પ્લેન એટલે શું તો કે સ્ફિયરને કોઈ એક પોઈન્ટમાં ટચ કરતું છે. રેડી, તો આપણે એ સેન્ટરથી એ પોઈન્ટ લગીનું ડિસ્ટન્સ લઈ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ હોય એ શું હોય તો કે એ સેન્ટરની રેડિયસ હોય મીન્સ કે એના બરાબર લખી શકો કે નાવ ધ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ ફ્રોમ સેન્ટર સી ટુ ધ પ્લેન ઇક્વેશન 1 જે આપણે આ ટેન્જન્ટ પ્લેન છે અહીંયા લગીને આપણે પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ ફાઇન્ડ કરવું તો શું આવતું હોય 3 આવતું હોય. રેડી, એની મદદથી આપણે લેમ્બડાની વેલ્યુ ફાઇન્ડ કરશે. આગળના લેક્ચરની અંદર આપણે કેની વેલ્યુ ફાઇન્ડ કરી હતી. રેડી, એ રીતે અહીં તો આપણે લેમ્બડાની વેલ્યુ ફાઇન્ડ કરી શું આવશે મોડમાં તો કે આપણને સૂત્ર ખબર જ છે અહીં શું આવતું હોય છે તો કે 1 પ્લસ લેમ્બડા ઇન્ટુ યુ શું છે તો કે અહીંયા તમારું માઇનસ યુ શું છે 0 છે. બધાય તમારા તો કે આખો જે સેન્ટર છે એ બધું શું છે 0 0 0 જ છે મીન્સ કે અહીંયા 0 આવશે. પછી પ્લસ 1 ઇન્ટુ 0 માઇનસ 2 લેમ્બડા ઇન્ટુ 0. અહીંયા તમારે શું આવશે તો કે જે પી હોય આપણું પીની વેલ્યુ આવે અહીંયા શું છે માઇનસ 6 માઇનસ 3 લેમ્બડા મીન્સ કે માઇનસ 6 માઇનસ 3 લેમ્બડા અપોન અંડર રૂટ ઓફ એલ સ્ક્વેર શું છે 1 પ્લસ લેમ્બડાનો સ્ક્વેર પ્લસ એમ સ્ક્વેર તો કે 1 1 નો સ્ક્વેર 1 પ્લસ તો કે n સ્ક્વેર માઇનસ 2 લેમ્બડાનો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ પરપેન્ડિક્યુલર ડિસ્ટન્સ કેટલું છે 3 છે. રેડી, કેના બરાબર છે તો કે ઇક્વલ ટુ ધ રેડિયસ ઓફ ધ સ્ફિયર. આનું સાદુરૂપ આપો તો કે અહીંયા શું આવશે મોડમાં માઇનસ 6 માઇનસ 3 લેમ્બડા અપોન અંડર રૂટમાં શું આવશે આનું સ્ક્વેર કરો તો કે 1 પ્લસ 2 લેમ્બડા પ્લસ લેમ્બડા સ્ક્વેર પ્લસ 1 પ્લસ શું આવશે અહીંયા 4 લેમ્બડા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 3 છે. રેડી, સાદુરૂપ આપો તો કે મોડમાં માઇનસ 6 માઇનસ 3 લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ અહીંયા અંડર રૂટ છે ને અહીંયા 3 બાજુ જવા દઈએ શું આવશે 3 ઇન્ટુ અંડર રૂટમાં લેમ્બડા સ્ક્વેર અહીંયા 4 લેમ્બડા સ્ક્વેર મીન્સ કે 5 લેમ્બડા સ્ક્વેર પ્લસ 2 લેમ્બડા પ્લસ 2 થશે. રેડી, નેક્સ્ટ શું કરશું બંને બાજુ હું સ્ક્વેર કરું, બંને બાજુ સ્ક્વેર કરું તો આ મોડમાંથી જે માઇનસ 6 માઇનસ 3 લેમ્બડા છે તમારે કેવી રીતે આવી જશે તો કે 6 પ્લસ 3 લેમ્બડાનો સ્ક્વેર થઈ જશે. અહીંયા બંને બાજુ સ્ક્વેર કરો એટલે ઇઝ ઇક્વલ ટુ અહીંયા 9 થશે. અહીંયા શું થશે અંડર રૂટનો સ્ક્વેર કરો તો 5 લેમ્બડા સ્ક્વેર પ્લસ 2 લેમ્બડા પ્લસ 2. ક્લિયર. નેક્સ્ટ આનું સાદુરૂપ આપો આનો સ્ક્વેર કરી નાખો તો આનો સ્ક્વેર શું થશે 36 પ્લસ 36 લેમ્બડા પ્લસ 9 લેમ્બડા સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અને આની સાથે મલ્ટીપ્લાયમાં દઈ દઈએ 45 લેમ્બડા સ્ક્વેર પ્લસ 18 લેમ્બડા પ્લસ 18. રેડી, તો સાદુરૂપ આપો જોઈએ આ આખા સ્ટેપને આ બાજુ જવા દઈએ શું આવે અહીંયા તો કે
45 લેમ્બડા સ્ક્વેરમાંથી 9 લેમ્બડા સ્ક્વેર જાય શું આવે 36 લેમ્બડા સ્ક્વેર 18 લેમ્બડા માઇનસ 36 લેમ્બડા મીન્સ કે માઇનસ 18 લેમ્બડા 18 અને પ્લસ 36 આ બાજુ માઇનસ 36 મીન્સ કે માઇનસ 18 ઇઝ ઇક્વલ 0. આખા ઇક્વેશનને તમે 18 વડે ડિવાઈડ કરો શું આવે 2 લેમ્બડા સ્ક્વેર માઇનસ લેમ્બડા માઇનસ 1 વધશે ઇઝ ઇક્વલ ટુ 0. અને ફેક્ટર મળે જોવો જોઈએ તો કે યસ લેમ્બડા માઇનસ 1 અને 2 લેમ્બડા પ્લસ 1 ઇઝ ઇક્વલ 0. આ બંનેના ફેક્ટર છે તો આના ઉપર લેમ્બડાની વેલ્યુ મળી જાય તો કે બંનેને સેપરેટલી ઇઝ ઇક્વલ 0 દઈએ શું આવે લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ 1 અને અહીં શું આવે લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1/2. હવે ઇક્વેશન 1 જે આપણું છે પ્લેનનું જે આપણે ઇક્વેશન મળ્યું નડી કે આ ઇક્વેશન 1 છે એમાં લેમ્બડા બરાબર પહેલા સૌપ્રથમ 1 મૂકી દો એક તમને ટેન્જન્ટ પ્લેનનું ઇક્વેશન મળશે. સેકન્ડ લેમ્બડા બરાબર -1/2 મૂકી એટલે તમને સેકન્ડ ટેન્જન્ટ પ્લેનનું ઇક્વેશન મળી જશે. જોઈએ તો કે ઇફ લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ 1 ધેન ઇક્વેશન 1 શું આવશે તો કે ઇક્વેશનમાં લેમ્બડાની જગ્યાએ 1 મૂકી દો મીન્સ કે 1 + 1 × x + y - 2z પ્લસ -6 ઇન્ટુ અહીંયા લેમ્બડા -3 લેમ્બડા મીન્સ કે લેમ્બડાની જગ્યાએ 1 મીન્સ કે -3 આવશે ઇઝ ઇક્વલ 0. અને સાદુરૂપ આપો તમને ઇક્વેશન કેવું મળશે 2x + y - 2z - 9 ઇઝ ઇક્વલ 0. આ એક ઇક્વેશન મળી ગઈ ટેન્જન્ટ પ્લેન રેડી. શું કર્યું ઇક્વેશન 1 માં લેમ્બડાની જગ્યાએ 1 પુટ કર્યો રેડી. નેક્સ્ટ શું કરશું લેમ્બડાની જગ્યાએ -1/2 પુટ કરો તો કેવું ઇક્વેશન મળતું હશે 1 - 1/2 × x + y -2 × 1/2 × z પ્લસ -6 -3 × -1/2 ઇઝ ઇક્વલ 0. સાદુરૂપ આપો શું આવતું છે અહીંયા 1 - 1/2 મીન્સ કે 1/2 આવે તો x/2 પ્લસ y એઝ ઇટ ઇઝ અહીંયા તો કે -2 - 1/2 2 2 કેન્સલ માઇનસ પ્લસ મીન્સ કે શું આવશે ઓનલી z. અહીંયા સાદુરૂપ આપો -6 અને અહીંયા પ્લસ 3/2 સાદુરૂપ આપો કેવું આવતું છે -9/2 ઇઝ ઇક્વલ 0. આખા ઇક્વેશનનું 2 વડે મલ્ટીપ્લાય કરી નાખો શું આવે x + 2y + 2z - 9 ઇઝ ઇક્વલ 0. આ શું થઈ ગયું સેકન્ડ ઇક્વેશન ઓફ ટેન્જન્ટ પ્લેન રેડી. મળી ગયા તમને શું કીધું ટેન્જન્ટ પ્લેનના ઇક્વેશન ફાઇન્ડ કરો કે જે કોઈ બે લાઈન આપી તેમાંથી પસાર થતા હતા અને કોઈ એક સ્ફિયરને કોઈ પોઈન્ટમાં ટચ કરતા હોય રાઈટ એવા ટેન્જન્ટ પ્લેનના ઇક્વેશન ફાઇન્ડ કરવાના હતા. બે થઈ ગયા ક્લિયર. એક્ઝામ્પલ ફાઇન્ડ ધ ઇક્વેશન ઓફ સ્ફિયર વિચ touches the sphere x² + y² + z² - x + 3y + 2z - 3 is equal 0 at the point 1 1 - 1 and passes through the origin. શું કીએ તમારે ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવાનું છે કે જે આ સ્ફિયરને તમારે આ પોઈન્ટમાં ટચ કરે મીન્સ કે ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવાનું કે જે આ તમને એક સ્ફિયર આપ્યું એ સ્ફિયરને આ પોઈન્ટમાં ટચ કરે અને ઓરિજિનમાં પસાર થાય મીન્સ કે 0 0 માંથી પસાર થતું હોય એવું ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવાનું છે. જોઈએ સોલ્યુશન આપણે આપ્યું શું હોય તો ગિવન ઇક્વેશન ઓફ સ્ફિયર કેવું આપ્યું છે x² + y² + z² - x + 3y + 2z - 3 is equal 0. આવું તમને ઇક્વેશન ઓફ સ્ફિયર આપેલું છે અને ઇક્વેશન નંબર 1 દઈ દો. આની મદદથી u v w અને d ની વેલ્યુ ફાઇન્ડ કરો તો કે u ની વેલ્યુ શું આવશે -1/2 v ની શું આવશે 3/2 w ની શું આવશે 1 અને d ની શું આવશે -3 રેડી. નેક્સ્ટ હવે તો કે આપણે ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવું છે. હવે મારી પાસે એક સ્ફિયરનું ઇક્વેશન છે. હવે આ બે વસ્તુ આપી એની મદદથી હું એક નવું એક પ્લેનનું ઇક્વેશન ફાઇન્ડ કરી શકું રેડી. એ કેવું પ્લેન હોય ટેન્જન્ટ પ્લેન હોય તો હું એવું કહું કે કોઈ પ્લેન છે એ આ સ્ફિયરને આ એક પોઈન્ટમાં ટચ કરે મીન્સ કે ટેન્જન્ટ પ્લેન મળી જાય મીન્સ કે પ્લેન મળી ગયું. તો કે પ્લેન અને સ્ફિયરના ઇક્વેશનને શું કહેવાય સર્કલ. તો સર્કલના ઇક્વેશનથી તમે નવું એક સ્ફિયરનું ઇક્વેશન ફાઇન્ડ કરી શકો તો કે યસ આપણને ખબર જ છે કે સ્ફિયર થ્રુ એ ગિવન સર્કલ એની મદદથી તમને નવું ઇક્વેશન ઓફ સ્ફિયર મળે જે કેવું હોય છે તો કે આપણે જે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર છે એ જ તમારી ઇક્વેશન ઓફ સ્ફિયર હશે રાઈટ. એને તમે 0 0 માંથી પસાર કરી દો. જોઈએ તો કે આટલી વસ્તુ આપણે ફાઇન્ડ કરી. નેક્સ્ટ શું કરી તો કે ટેન્જન્ટ પ્લેન ફાઇન્ડ કરી લે. તો ઇક્વેશન ઓફ ટેન્જન્ટ પ્લેન એટ ધ પોઈન્ટ કયો તમને ટચ પોઈન્ટ આપ્યો તો કે એ 1 1 -1 આપ્યો વિલ બી તો કેવું ઇક્વેશન હશે તો કે આ ઇક્વેશન હશે આપણું ટેન્જન્ટ પ્લેન રેડી. એમાં u v w d અને આલ્ફા બીટા ગામાની વેલ્યુ પુટ કરો. શું આવશે u ની વેલ્યુ શું છે તમારી પાસે તો કે -1/2 આલ્ફાની વેલ્યુ 1 × x v ની વેલ્યુ તમારે શું છે 3/2 પ્લસ બીટાની વેલ્યુ 1 × y w ની વેલ્યુ શું છે 1 અને ગામાની વેલ્યુ શું છે -1 × z. u alpha means કે -1/2 × 1 v beta means કે 3/2 × 1 w gamma means કે 1 × -1 અને d શું છે -3 is equal to 0. અને સાદુરૂપ આપો ઇક્વેશન કેવું બનતું હશે x/2 પ્લસ 5y/2 -1/2 પ્લસ 3/2 -4 is equal to 0. આવું તમારું ઇક્વેશન બનતું હશે રેડી. અને સાદુરૂપ આપ્યું એટલે નેક્સ્ટ તો કે આખા ઇક્વેશન નો 2 વડે મલ્ટીપ્લાય કરી નાખું શું આવે x + 5y -1 + 3 -8 is equal to 0. સાદુરૂપ આપો શું આવશે x + y -6 is equal to 0. અને શું દઈ દો ઇક્વેશન નંબર 2 દઈ દો. શું થઈ ગયું આપણું તો કે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ તમને આપણે એક શું મળ્યું ટેન્જન્ટ પ્લેનનું ઇક્વેશન મળ્યું. હવે આની મદદથી આપણે તો કે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરી શકશું. કેવી રીતે તો કે ફ્રોમ ઇક્વેશન 1 શું છે સ્ફિયર
ઇક્વેશન 2 શું એ પ્લેન મીન્સ કે ફ્રોમ ઇક્વેશન 1 and 2 સ્ફિયર અને પ્લેનનું ઇક્વેશન આપ્યું શું થાય તો કે ઇટ ઇઝ અ સર્કલ મળે મીન્સ કે પ્લેન સેક્શન ઓફ સ્ફિયર થાય એટલે શું મળે તમને સર્કલ મળે. તો આ જે ઇક્વેશન આપ્યા એને તમે સર્કલનું ઇક્વેશન કહી શકો. રેડી? તો ઇક્વેશન ઓફ સ્ફિયર થ્રુ ધ સર્કલ. નેક્સ્ટ આપણે જે ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવું કેની મદદથી ફાઇન્ડ કરશું તો સર્કલની મદદથી ફાઇન્ડ કરીએ. તો અહીંયા તમને સર્કલનું ઇક્વેશન શું આપ્યું હોય તો કે સ્ફિયરનું શું છે x² + y² + z² - x + 3y + 2z - 3. રેડી? અને પ્લેન શું આપ્યું x + 5y - 6. રેડી? તો આ જે બંનેને આપણે આ રીતે લખો. આ ઇક્વેશન શું થઈ ગયું તો કે ઇક્વેશન ઓફ સર્કલ થઈ ગયું. આની મદદથી તમારે નવું ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવું કેવી રીતે આવે તો કે is s + λu = 0 મીન્સ કે આ રીતે લખ નાખો સ્ફિયર + λ * પ્લેન. રેડી? મીન્સ કે તમને શું મળી જશે નવું ઇક્વેશન ઓફ સ્ફિયર જે આપણે જરૂર છે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર એ જ તમારે અહીંયા તમને મળશે. રેડી? અહીંયા બરાબર મૂકો. s ની જગ્યાએ શું આવશે x² + y² + z² - x + 3y + 2z - 3 પ્લસ લેમ્બડા ઇન્ટુ યુ શું એ x + 5y - 6 = 0. અને આપણે જનરલ ફોર્મમાં કેવું ઇક્વેશન ઓફ સ્ફિયર કેવું જનરલ ફોર્મ છે એ રીતે આપણે આને લખીએ તો x² + y² z² એઝ ઇટ ઇઝ. અહીંયા -x અહીંયા કેવું છે લેમ્બડા x તો x કોમન કાઢો શું આવે લેમ્બડા -1 * x આવશે પ્લસ y વાળું સ્ટેપ અહીંયા 5y લેમ્બડા છે અહીંયા કેવા 3y મીન્સ કે y કોમન કાઢો શું આવે 5 લેમ્બડા + 3 * y પ્લસ આમાં જો 2z છે ને z વાળું સ્ટેપ જ નથી મીન્સ કે પ્લસ 2z ઓનલી આવશે. નેક્સ્ટ અહીંયા -3 અને અહીંયા કેટલા આવશે -6 લેમ્બડા = 0. અને ઇક્વેશન નંબર 3 દઈ દીધા શું એ તો કે ઇક્વેશન ઓફ સ્ફિયર છે. હવે ઇક્વેશન ઓફ સ્ફિયર આપણે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર જ છે પણ આપણે અહીં લેમ્બડાની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. પ્લસમાં તમને હજી કીધું કે જે આ ઇક્વેશન ઓફ સ્ફિયર કેમાંથી પસાર થાય તો કે ઓરિજિનની અંદરથી પસાર થાય મીન્સ કે 0 0 0 માંથી પસાર થાય મીન્સ કે x ની વેલ્યુ 0 y ની 0 અને z ની 0 આમાં પુટ કરી દો એટલે તમને કંઈક લેમ્બડાની વેલ્યુ મળી જશે. એની ઉપરથી આ લેમ્બડાની વેલ્યુ આમાં પુટ કરો તમને રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર મળશે. રેડી? આપણને શું કીધું કે જે તમારું સ્ફિયર છે એ ઓરિજિનમાંથી પસાર થતું હોય એવું તમારે ઇક્વેશન ઓફ સ્ફિયર ફાઇન્ડ કરવાનું. તો અહીંયાથી કરી દઈ કે આ સ્ફિયરનું ઇક્વેશન મળ્યું વિચ પાસીસ થ્રુ ધ ઓરિજિન મીન્સ કે x y z ની જગ્યાએ 0 પુટ કરો તો અહીંયા 0 થઈ જશે આખું. આ 0 આ પણ 0 અહીં શું વધશે તો કે આ પણ 0 અહીં શું -3 - 6 લેમ્બડા = 0 મીન્સ કે -6 લેમ્બડા - 3 = 0. તો લેમ્બડાની વેલ્યુ શું મળી જાય -1/2. આ લેમ્બડાની વેલ્યુ -1/2 રહી આ ઇક્વેશન નંબર 3 ની અંદર પુટ કરી દો એટલે જે તમારે ઇક્વેશન મળશે એ તમારે કેવું હશે રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર હશે. જોઈએ તો કે ફ્રોમ ઇક્વેશન 3 એની અંદર લેમ્બડાની વેલ્યુ -1/2 પુટ કરો તો શું આવે x² + y² + z² ઇઝ પ્લસ અહીંયા શું આવે લેમ્બડા -1 લેમ્બડાની વેલ્યુ કેવી -1/2 ઇન્ટુ -1/2 - 1 x પ્લસ સેકન્ડ શું આવે 5 લેમ્બડા + 3 લેમ્બડાની વેલ્યુ શું આવે -1/2 મીન્સ કે 5 * -1/2 + 3 * y પ્લસ 2z as it is -3 as it is. અહીંયા શું આવે -6 લેમ્બડા તો કે -6 અને લેમ્બડાની વેલ્યુ -1/2 = 0. સાદુરૂપ આપો અહીં શું આવે x² + y² + z² as it is. -1/2 -1 મીન્સ કે -3/2 x. અહીં શું આવશે તો કે -5/2 + 3y શું આવે તો કે y/2 આવશે ઓનલી. નેક્સ્ટ અહીં 2z as it is. નેક્સ્ટ અહીંયા -3 અને સાદુરૂપ આપો તો આવે +3 ઇઝ કેન્સલ મીન્સ કે = 0. નેક્સ્ટ શું કરીએ આખા ઇક્વેશનને 2 વડે મલ્ટીપ્લાય કરી નાખો શું આવે 2x² + 2y² + 2z² -3x + y + 4z = 0. આ જે ઇક્વેશન મળ્યું કેવું છે તો કે વિચ ઇઝ ધ રિક્વાયર્ડ ઇક્વેશન ઓફ સ્ફિયર. તમારી સ્ફિયરનું ઇક્વેશન રિક્વાયર્ડ હતું આ જ તમારું ઇક્વેશન